નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેટ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પ્રશ્ન બેંક છે, જે જાન્યુઆરી 2024ના રોજ પ્રશ્ન બેંક 5 કે ધોરણ 12 વિષય આંકડાશાસ્ત્ર છે, એના સોલ્યુશનની ચર્ચા મિત્રો આપણે આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાંથી તમને આગળની જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે એ પ્લસ જે આવનારી છે દ્વિતીય પરીક્ષા એના પેપરો, એનું સોલ્યુશન, આ સિવાય બોર્ડ 2024 છે એના IMP પેપરો, એનું સોલ્યુશન, એની PDF ક્યાંથી મળશે એની સંપૂર્ણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ બેલ આઇકન ઓન રાખજો જેથી કરીને બીજા વિષયની પણ તમને માહિતી મળતી રહે. તો ચાલો જોઈએ, આપણે ચર્ચા કરીએ વિભાગ એની. તો વિભાગ એ આપને આપેલો છે, હેતુલક્ષી પ્રશ્નમાં આપને વિકલ્પ સ્વરૂપે આપેલો છે. તો ચર્ચા કરીએ કે ભાઈ નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચો જવાબ લખો. પ્રશ્ન એક છે, પ્રામાણિક પ્રામાણ્ય ચલના મધ્યક અને વિચરણ નીચેના પૈકી કયો છે? તો જવાબ આવશે મધ્યક 0 અને વિચરણ 1 છે. એક પ્રામાણ્ય ચલ x કે જેનો મધ્યક μ છે અને પ્રામાણિક વિચલન σ છે, તો તેનો માટે પ્રામાણિક વિચલન પ્રામાણ્ય ચલ z ની નીચેના પૈકી કયો થશે? તો જવાબ આવશે આ z બરાબર x માઇનસ μ છેદમાં σ. ત્રીજો સવાલ છે, પ્રામાણિક પ્રામાણ્ય ચલનું સંભાવના ઘટક વિધેય નીચેના પૈકી કયું છે? તો જવાબ આવશે b, fz ઇક્વલ ટુ કરીને જે આ તમને આપેલો છે એ આપણો સાચો જવાબ થશે. તો ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર અમારે આ બધું મટીરિયલ જોતું હતું ક્યાંથી મળશે? તો મિત્રો, આપણી એપ્લિકેશન છે વેટ ડિજિટલ એજ્યુકેશન, જે તમારે પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરવાનું વેટ ડિજિટલ એજ્યુકેશન, આવું લોગો આવશે, આવું નામ આવશે, એને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. ઇન્સ્ટોલ કરશો પછી આવું પેજ આવશે, અહીંયા તમે તમારો મોબાઈલ નંબર એન્ટર કરજો. મોબાઈલ નંબર એન્ટર કરશો અને સેન્ડ OTP કરશો એટલે 4 આંકડાનો મેસેજ આવશે, OTP એ નાખી દેશો, સબમિટ આપશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા જશો ને મિત્રો, અહીંયા તો તમને પહેલાં તો દ્વિતીય પરીક્ષાના પેપર સોલ્યુશન, આ સિવાય જે આપણી બોર્ડની જે પરીક્ષા છે 2024 માર્ચ 2024માં એના IMP પેપર, એનું સોલ્યુશન માહિતી મળી જશે. એટલે તો મટીરિયલ આ સિવાય 12 જે છે એને ઇકોનોમિક્સ BA વિષયમાં આપણે વાંચવામાં કંટાળો આવતો હોય તેનું પાર્ટવાઇઝ શોર્ટકટ સાથેનું રંગીન મટીરિયલ પણ તમને અહીંથી મળી જશે. એટલે તો બધા જ વિષયનું તમને એ જોવા મળશે, તો તમે ત્યાંથી તમે મેળવી શકો, સારી એવી તૈયારી કરી શકો છો. અહીંયા જશો એટલે આગળની જે અત્યાર સુધી એકમ કસોટી લેવાયેલી છે એના પેપરો અને PDF અહીં મુકાયેલી છે, એ વ્યવસ્થિત ખાસ કરી લેજો, કેમ કે બોર્ડમાં આપને બેઠા એમાંથી પ્રશ્નો પૂછાતા હોય. અહીંયા જશો એટલે ધોરણ વાઇડ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં તમારો વિડીયો જોવો એની પર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે. આ એક ડેમો છે પણ આવી રીતના તમને વિષય ખુલશે, એમાં વિષય ઉપર જશો પાઠ આવશે, પાઠ ઉપર જશો એટલે જો પાઠની સમજૂતી, સ્વાધ્યાય, આવું કંઈ એક્સ્ટ્રા મટીરિયલ છે તે તમામ માહિતી અહીં મૂકવામાં આવશે. ઇનશોર્ટ, આપણી ચેનલમાં મિત્રો, આપણી એપ્લિકેશનમાં ધોરણ 3 થી 12 સુધીનું મટીરિયલ છે, તો તમારા મિત્રો, સગા સંબંધ, ભાઈ બહેન હોય તેને બધાને તમે શેર કરી શકો, જાણ કરી શકો છો, જેથી કરીને એ લોકો પણ આપણી એજ્યુકેશનનો લાભ મેળવી શકે. ચાલો, તમે બધાએ શેર કરી દીધું હશે, આગળ વધીએ આપણે. તો અહીંયા આપને આપેલું છે કે આની કિંમત, આપણે જે છે એ સૂત્ર આપેલું છે, એની કિંમત શું થાય એ જોવાનું છે. તો મિત્રો, તમે ગણતરી કરી શકો છો, જવાબ આવશે 8. પછી તો કે અહીંયા આપણે આપેલું છે કૌંસમાં, શું આપેલું છે બ્રેકેટમાં, તો કે 4x + 9 ની કિંમત કેટલી થશે? તો કે જવાબ આવશે 5. લિમિટ આવશે x/2, તો 10 ની કિંમત શું થાય? તો શું આવશે 10 એ 10. તો આપણા વિકલ્પ હતા તેની ચર્ચા કરી. હવે આપણે વિભાગ બી ના ચર્ચા કરવાની છે, એટલે કે 1-2 પ્રશ્નોમાં જવાબ, 1-2 વાક્યમાં જવાબ આપવાના છે. તો જોઈએ, પ્રામાણ્ય વક્રનો આકાર કેવો હોય છે? તો કે સંપૂર્ણ ઘંટાકાર હોય છે. પ્રામાણ્ય વિતરણની વિષમતા કેટલી હોય છે? તો કે જવાબ આવશે 0 હોય છે. કેટલી હોય છે? 0. નેક્સ્ટ, પ્રામાણ્ય પ્રામાણિક વિક્ર એ પ્રામાણિક પ્રામાણ્ય ચલની કઈ કિંમતની બંને બાજુએ સીમિત સંમતિ હોય છે? તો z = 0 ની બંને બાજુએ સંમિત હોય છે. પ્રામાણ્ય વક્ર પ્રામાણ્ય ચલની કિંમત માટેની શિરોલંબ રેખા પ્રામાણ્ય વક્રના ક્ષેત્રફળમાં 2 ભાગ સમાન ભાગમાં કરે છે, તો x = μ મધ્યક માટેની શિરોલંબ રેખા. ચાલો નેક્સ્ટ જોઈએ, x આ તે કરીને આપેલું છે, એનો અર્થ સમજાવો. તો જવાબ જોઈએ, તેનો જવાબ શું આવશે? x નો અર્થ અહીંયા આપેલો છે કે x ની કિંમત a ની ખૂબ નજીક છે પણ x = a નથી.
ચાલો એવી રીતના એક્સ ને ઝીરો નો અર્થ સમજાવો તો શું કહે છે, તો કે એક્સ એટલે વધીને કે ઘટીને ઝીરો તરફ જાય છે પણ એક્સ બરાબર ઝીરો નથી. એવી રીતના તમારે એક્સ બરાબર બે ની છે એ તમે લખી શકો છો. લક્ષનો ગુણાકાર મધ્યક ગુણાકારનો કાર્ય નિયમ જણાવો. તો અહીંયા આપણે જોઈ શકો છો, જો સરસ મજાનો આપણે તમને આખો સોલ્વ કરીને આપેલો છે, તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો, લખી શકો છો. રેડી, ચાલો હવે રીતના આપણે છે લક્ષનો ભાગાકારનો કાર્ય નિયમ જણાવવાનો છે, તો એ પણ આપણે જણાવી દઈએ. ચાલો જોઈ લો, તમે જોઈ શકો છો, વિડીયો પોઝ કરીને લખી શકો છો, વાંચી શકો છો. આ છે લક્ષનો ભાગાકારનો નિયમ. રેડી, તો આ રીતના, હા, તમારે આ લક્ષનો સરવાળાનો આ રીતના કાર્યકારણનો નિયમ તમારે છે લખવાનો છે. તો આ રીતના મિત્રો આપણું છે શું થયું, તો કે પ્રશ્ન એ અને વિભાગ બી નું સોલ્યુશન ની ચર્ચા કરી. નેક્સ્ટ વિભાગ સી ની ચર્ચા કરીએ, તો કે સી માં આપણે પ્રશ્નો છે મોટા આપેલા છે. આ સિવાય વિભાગ બી ની વાત કરીએ, તેમાં 3 ગુણના પ્રશ્નો છે. રેડી, અને વિભાગ ઈ માં 4 ગુણના આપણે પ્રશ્નો આપેલા છે. તો આ બધા પેપરો જે આ પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરીએ, સોલ્યુશન ક્યાંથી મળશે. તો મિત્રો આપણે આગળ એક મોડલ પેપર મૂકેલું હતું, એમાં ઘણા વિદ્યાર્થીઓ બેઠા પ્રશ્નો આમાંથી રિપીટ થયા છે, ઘણા વિદ્યાર્થી જોયું પણ હતું. તો ખાસ આ વ્યવસ્થિત કરી લેજો, એમાં પણ ઘણા બેઠા પ્રશ્નો મોટા સવાલો આપણે રિપીટ થયા છે. આ સિવાય મિત્રો આમની પીડીએફ જોતી હોય તો ક્યાંથી મળશે, તો એક્ઝામ પેપરમાં જશો તો ત્યાંથી તમને આની પીડીએફ મૂકી દઈશ, તો ત્યાંથી તમે પ્રશ્ન બેંકની પીડીએફ મેળવી શકશો. અને હજી કહું છું મિત્રો, જો તમારે હજી દ્વિતીય પરીક્ષાના કે બોર્ડના પેપરો જે જોવાના બાકી હોય, તૈયારી કરવાની બાકી હોય, તો તમે અહીંયા જઈને પેઇડ કોર્સમાં જઈને સારી એવી તૈયારી કરી શકો છો, સંપૂર્ણ મટીરિયલ ત્યાંથી મેળવી શકશો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ, અને ખાસ જો બીજા વિષયની એકમ કસોટી હોય તો એ પણ તમને ચેનલમાં મળશે, એટલે બેલ આઇકન ઓન રાખજો જેથી કરીને માહિતી સરળતાથી મળતી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત. અસ્તુ.